આપણે પહેલા અલાઇટ મોશન એપમાં આવી જવાનું છે। ત્યારબાદ આપણે પ્રોજેક્ટમાં જઈને જે પ્રોજેક્ટ આપણો છે તેના ઉપર ક્લિક કરી પ્લસવાળા આઇકન ઉપર ક્લિક કરી અને શેપ લઈ લેવાનો છે। તેને આપણે ફૂલ સ્ક્રીન કરી ત્યારબાદ આવી જવાનું છે ઇફેક્ટની અંદર આવીને પહેલાં લેવાનું છે કોપી બેકગ્રાઉન્ડ લીધા પછી ત્યારબાદ તેને સ્ટાન્ડર્ડ સેટિંગ કરી દેવાનું છે। ત્યારબાદ તેને બંધ કરી ફરી એક એડ ઇફેક્ટ કરવી પડશે। ત્યારબાદ આપણે ગોસિયસ બ્લર સર્ચ કરીશું। ગોસિયસ બ્લર સર્ચ કર્યા બાદ ફરી વાર એક એડ ઇફેક્ટમાં જઈને એક્સપ્લોઝર ગામા લઈ તેને પણ સ્ટાન્ડર્ડ સેટિંગ એક્સપ્લોઝર ગામાને ઓપન કરી એક્સપ્લોઝરને કરી દેવાનું છે -75। એટલું કર્યા બાદ આપણે ફરી વાર બેક આવી જવાનું છે ને બેક આવ્યા બાદ તે જે લેયર છે તેને આપણે કરી દેવાનું છે ડિફરન્ટ ને ત્રીસરા નંબરનો જે ઓપ્શન છે તેમાં ક્લિક કરી બેક આવી જવાનું છે। પ્લસવાળા આઇકન ઉપર ક્લિક કરી એક શેપ લઈ લેવાનો છે તેને પણ ફૂલ સ્ક્રીન કરી ત્યારબાદ તેનો કલર આપણે વ્હાઇટ કરી દેવાનો છે। વ્હાઇટ કલર કર્યા બાદ આપણે આવી જવાનું છે બ્લેન્ડિંગની અંદર જે કોન્ટ્રાસ્ટ છે તેને ફર્સ્ટ વાળો જે છે તેમાં ક્લિક કરી ફરી વાર એક શેપ લઈ લેવાનો છે તેને પણ ફૂલ સ્ક્રીન કરી તેનો કલર પણ વ્હાઇટ કરી દેવાનો છે। ત્યારબાદ બ્લેન્ડિંગ અને કોન્ટ્રાસ્ટમાં આવીને ફર્સ્ટ વાળો જે છે તેને આપી દેવાનું છે અને ઉપર જે લાઇટનો 100% છે તેને માઇનસમાં થોડું કરી દેવાનું છે, ઓછો કરી દેવાનું મતલબ। ત્યારબાદ આપણો વિડીયો કમ્પ્લીટ થઈ ચૂક્યો છે। જે HDR ઇફેક્ટ છે તે તૈયાર થઈ ગયો।